માની બેઠા પણ માણા કોક દી જઈને કેજો ઓલા મુન્યા રોશીની મેલડી બેઠી ખારવાન ફાદર અને આ ડોહલડી આગળ આવી ખાલી 3 વખત એટલું કહી દે કે મુનિયા રોશીની આયા ખજૂરી વાળી મેલડી ખોટી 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 થાય એ ખાલી 3 વખત આવીને કહી દે કે ખજૂરી વાળી ખોટી અને ત્રીજી ઘડીએ જો મારી ખજૂરી વાળી મેલડી કે જો એની પેઢીઓ નો અપડાવી દઉં તેની તો મને મારા મુનિયાનો કાજોલો કોણ જો હરામ હોય બા હમું મોત દેખાતું હોય ને કે મારે હવે જીવવાના નથી હવે બસવાના નથી મળે હવે મરી જવાના છે હમું મોત દેખાતું હોય હવે બસવાના નથી આમાંથી એવું ઉતરવાનો હારો નથી હવે મરી જવાના સાહેબ ઈ શેરી વેળાએ આયા આ હૃદયની મારી પાસે ખાલી નામ આવી જાય ને એ મારી મેલડી ખાલી હૃદયની મારી પાસે મારી મેલડીનું નામ આવી જાય અને ભલામણા શેલી વેળાએ મરતા બસાવવાનું આવે ને તેથી તો મારા ખારવાના પાદરમાં પણ ખજૂરી વાળી મેલડીને કોણ માને નજરે જોઈ લો દાખલો એક દિવસ સમય રાત ભિખારી માણસ હતો ઘરે રોટલાનો વેચ નહોતો સાહેબ લોટનો વેચ નહોતો પણ સાહેબ આની દયા થઈ ગઈ સાહેબ પછી સુંદર શેઠી જેવાય આની પાસે પાછા બેઠા છે એટલો ભરોસો છે ભાઈ કારણ કે ઝુકાડે ને આ મારા એની ઝુકાડવા ઝુકાડવા વાળી તો આયા બેઠી છે સુંદર શેઠીને આની આગળ ઝૂકી લાવું પડ્યું હા હમણાં આવ્યું ને ઝુકેગા નહીં પણ સાહેબ મેલડી એટલું બોલે દીકરા મારી આગળ આવીને ઝૂકીને વિયો જા મારા મરજીની માલપા મને પગે લાગીને વિયો જા મને ઝૂકીને વિયો જા મને નમીને વિયો જા એ આ દોરીની દુનિયાની માલપા રેડો વિયો જા કોઈ મારા આગળ ઝૂકવા દઉં તેની તો મારી મેલડી ન હોય બા કેવા બેસવી તો ખબર પડે જેથી કોરોના કાળની મારી ભાઈ મારા મોટા ભાઈને ઘરેથી 2-4 જણાને પોઝિટિવ આવ્યો તેથી સાહેબ આને કીધું હતું મારી જોજે મોતે મરવા જેતી નહીં મારી મેલડી કોરોના ફક્ત દુનિયાને યાદ રહી ગયો છે પણ દેદી સાહેબ એ આયા મનાઈ જાય એટલે ક્યાં વાતો બધી પૂરી થઈ જાય ભાઈ દાદા મારા મુનિયા મન મેલડી માં ભરોસો રાખજે ગાડા અને જ્યાં સુધી તારો ભરોસો રહેશે ને તારી વસ્તીની માલપાથી તો કોઈ દી ભલામણા એ તારા પરિવારની માલપાથી જો કોઈને કમોતે મરવા દઉં ને જેથી તો મને જોગમાયા મને હારવાના પાદરમાં મને ખજૂરી વાળી મેલડીનો બાંધતો નહીં મારા મુનિયા જોશી કારણ કે અને સાહેબ એક બીજી વાત મને આવ્યો ને મળી શેર માટીની ખોટ મારી મેલડી પૂરી કરી મોટા મોટું દુઃખ હોય તો એ છે અને
ઘરે મારું નો જોતું હોય માણસ કોઠી લઈને પૂછ્યો વાજિયા મેળા સોમ દ્વાયલા લાગે મારી દેવી આ માતા છે થોડુંક મોડું આપે મુનાભાઈ ભાઈ કે મોડું ન દો મારો ગુરુ કાંઈ બી માટે બોલે તમારા સંજયભાઈ આવું છું મારું કાંઈ નહીં તો ગુરુ કાંઈ બી માટે બોલે થોડુંક મોડું આવશે ભાઈ કે મોડું નહીં દે આ માતા છે અને સાહેબ અત્યારે માતાજી મેલડીનો એટલો પ્રતાપ છે ને આ ગામના હિમાળે કલોકા ગામની મહેરબાની પાંચ માણસ પૂછજો ખરા કે ખજૂરી વાળી મેરડી કેવી બેઠી ભાઈ કારણ કે ત્યાંથી નીકળી ને જેથી જૂના મઠેથી નીકળી ને એથી કીધું હતું હાલ મારા મુનિયા હાલ મારા મુનિયા મને ખારવાના હિમાને લઈ જાવ દેવીને ખારવાનો શિમાળા વાલો લાગ્યો જેથી માતાજીને સાહેબ આ દીકરા વાલી લાગી હતી આ વગડો વાળો લાગ્યો તો આ ખારવાનું આ ખારું રણ વાળું લાગ્યું હતું મંડાવી જોઈએ સાહેબ એક વખત મંડાઈ જાય એક વખત મંડાઈ જાય પછી દુનિયાનું કામ હોય પારી અને પાડવાનું આપણે તો એના દરબારમાં મૂકીને ભૈયાઓનું પાડી જોઈ લેજે મારી મેળવી હવે હું નથી જાણતો મારી હવે તારે જોઈ લેવાનું છે અને વગર વાંકર અપાટનો ઘા કરી ન હોય ને એ આનામાં તેવડ છે સાહેબ આની આગળ જઈને જોઈ લો ને અને ભલામણા બીજી ઘડી જો હામાવાળા ઝુકાડી ન દે તો મારી ખજૂરી વાળી મેળવી ન હોય ભાઈ તમારું બાવડી મહેંદી એ ફકરુના દુનિયામાં અત્યારે નામના બનાવી ને થોડી એ અમારી નામના અમારી મહેંદી બનાવી છે કારણ કે અત્યારે માર્કેટમાં ઘણે દાદા છે એક માવતર મેલડી વાળો એક વિધાતા મેલડી વાળો અને બીજો અમારો બેયનો ગુરુ માયાળુ મેલડી વાળો સાહેબ કારણ કે મુનાભાઈ અભિમાન નથી કરતો ને જરા કાળીગો રાગ છે પ્રથમ પેલો એક વખત બારો પાડ્યો હતો તેથી એવું લાગતું હતું કે આવું હાલશે કે નહીં હાલે પણ અત્યારે મેરડીની દયા એટલી રહી છે લાખો લાખો રૂપિયાના સ્ટેજ બને છે લાખો રૂપિયાના ખર્ચા કરે છે માતાજીથી લાખો રૂપિયાના સ્ટેજમાંથી બેસીને જ્યારે મેરડીના કાળીગા રાગ થાય છે અને અમારા અજયભાઈ અમારા રાવતોના સમાજની બાજુમાં અત્યારે કોઈ એવો કલાકાર બાકી નહીં હોય મેલડીમાં આવે અને અમારો કાળીનો રાગ નહીં થતો પ્રતાપ હોય તો એ મેલડીનો છે સાહેબ અમે તો મેલડી નથી કરતા દુનિયાની માલપા એક વખત તમારી હાથ મંડાઈ જાય ને અને પછી જો કોઈ માણાની વૈશાળી રવા દે ને મેલડીને મારા દીકરા તારું ખાજલા પોળ્યો હરામ હોય મારી નાચો નાચો કારણ કે આખું જીવન જ મેલડીના નામે કર્યું છે ભાઈ આખું જીવન જ મારું આખું આખું મારી મેલડીના નામે કર્યું છે તેની દુનિયાની આબરૂ રાખી દીને ને ભરો હો તો મારી મેલડીના નામ પર એના હૃદયની મારી પર ભરો હો તો મારી ખજૂરી વાળી મેલડીના નામનો એવો મારી તું દયાનો સાગર મારા મુનિયાના હૈયાનો હાર લો મારી ખજૂરી વાળી મેલડી
કારણ કે જેને જેને મારી મેલડીના નામનો પાલવો શેરો ચાલ્યો છે ને ભાઈ એના કાયમ રખોપા તો મારી મેલડીએ કર્યા છે. જેને જેને પોતાનું જીવન મારી મેલડીના નામે કર્યું છે એ દુનિયાની માલિકા કોઈ માણાના વોશરા મારી મેલડીને છીરવા દીધા. ભાઈ વાત કરીને મોડું આપશે પણ મોડું મારી મેલડી નહીં આપે. મોડું આપશે પણ મોડું મારી મેલડી નહીં આપે. થોડીક વાર લાગશે બાકી મજા કરે વગર તો મારી મેલડી મેલડી નહીં હો. મારી મેલડી મેલડી કરીને મારું જીવન વયો જાય પણ મારી મેલડીનું નામ એ મારા હૃદયમાંથી જાય નહીં જાય નહીં. અહીંયા પાયા બેઠો છે સારું લગાડવાનું એવું નથી કહેતો પણ ભાઈએ વાત કરી ને પરસો પેલો કાળી મોરાકભાઈ ભવજીભાઈ ગયો હતો માને ટકોરા માર્યા હતા. આની ટકોરા કેમ માર્યા હતા એ હું તમને કહું. આવો ભાંગજી રાજનો આવો સમય થઈ ગયો હતો અને સ્ટેજ ઉપર ભાઈ ભવજીભાઈ બેઠા બેઠા ભગવતી માતાજીને રીઝાવતા હતા અને હામેલી કો કેવો મોટી ઉંમરના માણા તેથી ભાઈને ટકોર કરી હતી. હું લઈને બેઠો છો બધા માણસ શું ગાશો હે હું લઈ આવ્યો હું ગાશું તું અને તેની અહીંયા અંતરના ભાવથી અવાજ નીકળ્યો તો મારા ના મેરડીના નામનો ટકોર નીકળ્યો તો મારી તારું નામ લઈ ગાઈ અમને કોઈ મેણું મારી જાય મારી જીવી અમને કોઈ મેણું મારી જાય અને કેમ જોયું જાય. મારી મેણું ખવડાવું તું તો તારા સ્ટેજ ઉપર બિહારી મારી દેવી મને લાડ લગાવવાનો મારી જગતમાં મારી આબરૂ નહીં તારી આબરૂ જાય હો માં તારી આબરૂ જાય હો માં. મારી કોઈની જગ્યામાં કોઈની આબરૂ ના થતા કરાય નહીં કરાય નહીં. મારી જાય તો ભલે જાય મારી જાય તો ભલે જાય પણ મારી મેલડી જો તારી આબરૂ જાય ને તેથી મારો જીવડો વયો જાય વયો જાય. મારી કોઈની જગ્યામાં આબરૂ કઢાય નહીં આબરૂ માથાનો તાજ મારી દેવી આબરૂ એ જવા દેવાય નહીં. ભાગની રાત થઈ છે ભાઈ. આયા ખજૂરી વાળી મેરડી બેઠું ને એનું ખાલી નામ સાંભળ્યું તો બાકી આયા પહેલી વાર આવ્યો છું. હા ખાલી નામ વિડીયોમાં નામ સાંભળ્યું હતું ખજૂરી વાળી મેરડી બાકી આવ્યો પહેલી વાર. પણ કઈ મારા ભાગ્ય છે ને માના દર્શન કરવાના. જેને જેને આના દર્શન કર્યા છે ને દુનિયાની મારી ન્યાલ કરી દીધા હો મારી ખજૂરી વાળી. જેને જેને મારી ખજૂરી વાળી મેરડીના દર્શન કર્યા છે ને એમ જગતની મારી પર કોઈ માણાની પાયામાં હાથ લાંબો નથી કરવા દીધો મારી ખારવાના પાદરની મારી પર તમારે. અને આયા મારી મેરડી તારું નામ છે ને જે મારા હૃદયની મારી પર મારી મેરડી તારું નામ વયું જાહે ને તેથી આ ખોળ્યું મારા યમરાજને દેવું પડે દેવું પડે. મારા હૃદયમાંથી મારી મેરડી તારું નામ વયું જાય મારો જીવડો એની હારો હાર વહી જાય.
પહેલો પરિચય પહેલી વાર પણ ભૌજીભાઈ વાત કરીને જીધી રાકા થઈને કરતા હતા જીધી ઝારના નોતા જવાબ આજ મારી ખજૂરીની દિયાજી એ 56 ભોગ ભોગવાની તો મારી ખજૂરીની દિયાજી હો પણ એને હૃદયની મારી પર વિશ્વાસ હતો બાકી લોકો ભલ મેળા મારી જાય લોકો ભલ મેળા મારી જાય તો આયો તો મેલડી મેલડી કરતો તો તારી મેલડી હામું જોયું તારી મેલડી હામું જોયું બોલી આલી તો મારી મેલડી મારી ખજૂરી વાળી મારી ખજૂરી વાળી મારી ખજૂરી વાળી પણ કોઈની નજર નાખી તારી મેલડીએ પણ એને તેની પાવર નહોતો આવ્યો હૃદયની મારી બાપ તેથી આખું જીવન મારી મેલડીના નામે કર્યું તું માતાજી હવે જીવાડ કોઈ તું અને માર કોઈ તું અને તેની મારી ખજૂરી વાળી મેલડી એની માથે એક કૃપા કરી હતી દુનિયાની મારી બાપ અને એને ધાર્યું નથી એની તણખણું મારી ખજૂરી વાળી મેલડી આપ્યું છે અને તારી એક નહીં ભલા માટે તો 72 પેટી ખાય અને જો ખજાને કઈ ખોટું પડવા દઉં ને તેથી તો ખારવાની જજાની મારી પર તારો લાભ સીધો કોળજો મને મેલડીનો લાભ થઈ જાય બાપ બે ઘર છે ને મારી અત્યારે ખારવાના બાદરમાં જોશી મળી મારી એને વિખાવાનો નથી મારી એનો લીલો આંબો આયા ગાયો છે ને મારી લીલો આંબો મારી ફૂકાવા દેતી નહીં મારી રોજે હાલી રાયા મે મારી પંખી રાનો મવા વિખાવા દેતી નહીં મારી ખજૂરી વાળી મેલડી પંખીડા છે ના ભાઈ આ બધા પંખીડા છે ને મારી ડૂબમાં મેલડીના પારે વિહામો પોતાના હક દખની વાતો કરવા આવ્યા છે મારી મેલડી આવે અણધારી વાતો હોય પણ આ મેલડીનો દરબારમાં જઈને ખાલી આંખું પાડી કહી જો ને અમે સાહેબ મેલડી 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 સાહેબ આ બધા બેઠા એ બધા ખરેખર મેલડી વાળા મારો ગુરુ બોલે કોઈને રાજકારણનું પડખું હોય જેને એનો પાવર હોય થોડા ઘણા રૂપિયા વધી જાય ગુનાભાઈ રૂપિયાનો પાવર હોય પણ આયમ મેલડી વાળા અમને અમારી મેલડીનો પાવર છે ભાઈ અને જે મેલડી વાળા હોય ને ભાઈએ વાત કરી ને મેલડી વાળા મોળા હોય કોઈ દાડો મેલડી વાળા ન હોય ભાઈ આમ જગતના દ્વારની બાજુમાં મેલડી સિવાય જે બીજું નામ ન આવે અને પછી મેલડી માથે હાથ મૂકી દે માથે હાથ મૂકીને એટલું કે ખબા મારા દીકરા આવું મારી મેલડી જમદાજી ખબા હાથ માથે મૂકી દે પછી સાહેબ મુનાભાઈ ફોરવીલ લઈને કદાચ તમે સમયના એકલા નીકળી જાવ 150 ની સ્પીડે કદાચ હાઈવે માંથી જાતી હોય અને હાઈવે માંથી જો ડગલું તમારું પાછું પડવા દે ને